હેલો ફ્રેન્ડ્સ, વેલકમ યુટ્યુબ માય ચેનલ. કેમ છો? આજે હું તમારી માટે સરસ વિડીયો લઈને આવી છું. જો બધાને પસંદ આવે તેવું છે. જે આ નાઇટ ડ્રેસનું કટિંગ અને સિલાઈ કઈ રીતે કરવાની છે તે હું તમને બતાવવાની છું. જો મારી પાસે આ સ્ટ્રેચેબલ કાપડ છે નાઇટ ડ્રેસનું. તમારી પાસે કોઈ પણ કાપડ હોય તો તમે તેનો સીવી શકો છો. નાઇટ ડ્રેસ કોટન કાપડમાં પણ સરસ થાય છે નાઇટ ડ્રેસ, પણ મારી પાસે આ કાપડ છે એટલે હું તમને તેમાં બતાવવાની છું કટિંગ કઈ રીતે કરવું. આ રીતે ઉપર સૌપ્રથમ લાઈન આપી દેવી આ રીતે, અને નીચે પણ આ રીતે સીધી લાઈન આપી દેવી. બંને સાઈડ લાઈન અપાઈ જાય પછી ગળાની પહોળાઈનું માપ લેવાનું આવે છે. જો ગળાની પહોળાઈ છે 3 ઇંચની અને શોલ્ડર 4 ઇંચ, શોલ્ડર છે 4 ઇંચ. ગળું અને પહોળાઈની લંબાઈ જેટલી છે એટલો તમારો ગાળો આવશે. આ રીતે ગાળો આપી દેવો, અને પછી તમારી જેટલી છાતીની લંબાઈ છે એટલી છાતીની લંબાઈ, અને પછી જે ગળાને આ રીતે રાઉન્ડ આપી દેવો. અને જે ઉપર શોલ્ડરનો ભાગ છે ત્યાં 1/2 ઇંચ જેવું ગાળાના સાઈડથી આ રીતે કટ માટે લાઈન આપી દે, અને આ રીતે કટિંગ કરી લેવું. એકદમ સિમ્પલ અને ઇઝી છે જે કટિંગ કરવું અને સિલાઈ કરવું નાઇટ ડ્રેસનું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જો તમને મારા નવા વિડીયા મળતા રહે. મારો વિડીયો આખો ખાસ ધ્યાનથી જોજો, જો તમને ખ્યાલ આવે કે હું સિલાઈ કઈ રીતે કરું છું. એકદમ સિમ્પલ અને ઇઝી છે સિલાઈ કરવી. આ રીતે મેં કટ આપેલું છે પાછળના ગળાનું માપ માટે. પછી પાછળનો ભાગ નીકાળી અને ગળાની આગળના ભાગમાં ગળાની લંબાઈનું આ રીતે માપ આપી 4 ઇંચનું ગળું. પછી આ રીતે રાઉન્ડ આપી અને ગળાનું કટિંગ કરી લેવું. પછી જે આગળના ભાગમાં જે બાય ગાળો આપેલો છે ત્યાંથી 1/2 ઇંચ જેવું આ રીતે કટિંગ કરી લેવું. અને પાછળ પણ ગળાની લંબાઈનું માપ આપી અને 2 ઇંચનું ગળાની લંબાઈ આપેલી છે તો એનું પણ આ રીતે રાઉન્ડ આપી અને કટ કરી લેવું ગળું. ચલો હવે આપણે બાયનું કટિંગ કરીએ. બાયનું કટિંગ કઈ રીતે કરું છું તે તમે ખાસ ધ્યાનથી જોજો. આ રીતે બાયની પહોળાઈની લંબાઈ આપી દે, જે તમારી છાતીની છે એના કરતાં 2 ઇંચ ઓછું. અને પછી તમારી લંબાઈ આ રીતે લંબાઈ આપી, અને જે નીચે ત્રાંસ છે તેનું પણ આ રીતે એક બોક્સ બનાવી, અને નીચે 1 ઇંચ અને ઉપર 1 ઇંચ આ રીતે માપ આપી અને આ રીતે રાઉન્ડ આપી અને આ રીતે કટ કરી લેવી બાય. જેમાં 1 ઇંચની પટ્ટી પણ મૂકવાની આવશે, જે પાઇપિંગ મૂકીને. આ રીતે પછી ખોલી અને જે પાન આકારનો આ રીતે 1/2 ઇંચ જેવું કટ કરી લેવું. જે ગળામાં ડિઝાઇન આપેલી છે તેનું આપણે કટિંગ કરી લઈએ. તે તમે ખાસ ધ્યાનથી જોજો હું કઈ રીતે કટિંગ કરું છું. આ રીતે ગળું મૂકી અને તેમનું કટિંગ કરી લેવું. આ રીતે રાઉન્ડ આપી અને આ રીતે કટિંગ કરી લેવું. આ રીતે કટિંગ થઈ જાય પછી તેમની સિલાઈ કઈ રીતે કરું છું તે તમે ખાસ ધ્યાનથી જોજો. ચલો હવે આપણે નાઇટ ડ્રેસમાં જે નીચે લેંઘો આવે છે તેનું કટિંગ કરીએ.
તેની લંબાઈ 38 ઇંચ છે અને ઉપર 1 ઇંચ જે વાળવા ઉપર ઇલાસ્ટિક મૂકવાનું આવે છે તેનું આ રીતે મેં માપ આપેલું છે. આ રીતે માપ આપી વાળવાનું, જે આટલી લંબાઈ વાળવાની આવશે અને પછી જે તમારી લંબાઈ છે એટલી આ રીતે લંબાઈ આપી અને નીચે પણ 1 ઇંચનું વાળવાનું માપ આપી દેવું. આ રીતે માપ આપી અને એક લાઇનિંગ આ રીતે આપી અને જે તમારી હિપ્સની લંબાઈ છે, જે 15 ઇંચની હિપ્સની લંબાઈ છે તે આ રીતે, અને હિપ્સની પહોળાઈ 12 ઇંચની બી હિપ્સની પહોળાઈ છે અને લંબાઈ 15 ઇંચ. આ રીતે રાઉન્ડ આપી અને પછી નીચે જે મોળીની લંબાઈ આપી અને આ રીતે સ્કેલથી રાઉન્ડ આપી. તમારી પાસે સ્કેલ ન હોય તો પણ તમે માપપટ્ટીથી રાઉન્ડ આપી શકો છો. પછી આનું આ રીતે કટિંગ કરવાનું. એકદમ સિમ્પલ અને ઇઝી કટિંગ છે અને સિલાઈ કરવી પણ એકદમ ઇઝી છે. એકદમ સરસ નાઇટ ડ્રેસ લાગે છે. જો તમે મારો સિલાઈનો વિડીયો આખો ધ્યાનથી ખાસ જરૂર જોજો, એટલે તમને ખ્યાલ આવે કે નાઇટ ડ્રેસની સિલાઈ કઈ રીતે કરવાની આવે છે. ને મારો વિડીયો જોવા લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જો તમને મારા નવા વિડીયો મળતા રહે એટલા માટે. ચલો હવે આપણે સિલાઈ કરીએ. જો ડિઝાઇન માટે આ મેં રાઉન્ડ કાપેલા છે, તેમાં સૌપ્રથમ સિલાઈ કરવાની આવશે. જે ઉરેપ પટ્ટી મેં લાલ કલરની આ કાપેલી છે, જેમાં ડિઝાઇન છે એટલા માટે મેં એ કલરની પસંદ કરેલી છે. તેમાં આ રીતે મૂકતું જવાનું અને સિલાઈ કરતું જવાનું. આ રીતે પટ્ટી મૂકતી જવાની અને સિલાઈ કરતું જવાનું. પછી આ રીતે સિલાઈ થઈ જાય પછી તેની પર આ બીજો ભાગ મૂકી અને સિલાઈ કરી લેવી. પછી તેમાં નાના કટ આપી દેવાના આ રીતે, એટલે એકદમ સરસ બેસી જાય આપણી ડિઝાઇન. બંને ભાગ આ રીતે બનાવીને તૈયાર કરી લેવા. પછી ગળામાં આ રીતે મૂકવાનું આવશે. આ રીતે મૂકતું જવું અને સિલાઈ કરતું જવાનું. પછી આ રીતે સિલાઈ થઈ જાય એટલે પાછળનો ભાગ જોઈન્ટ કરી લેવો. જે બંને શોલ્ડર જોઈન્ટ કરી અને સિલાઈ કરી લેવી. આ રીતે શોલ્ડરને જોઈન્ટ કરી અને સિલાઈ કરી લેવી બંને ભાગ. પછી તેમાં ગળું કઈ રીતે બનાવું છું તે તમે ખાસ ધ્યાનથી જોજો. આ રીતે બંને શોલ્ડરમાં સિલાઈ કરી અને હવે મેં ઉરેપ પટ્ટી કાપેલી છે તેમને પલટાવીને મૂકવાની આવશે. તે તમે ખાસ ધ્યાનથી જોજો હું કઈ રીતે કરું છું તે. આ રીતે પટ્ટી મૂકતી જવી અને સિલાઈ કરતી જવી. પછી તેમાં આ રીતે કટ આપી દેવા અને પછી તેને આ રીતે વાળતું જવું અને ફરતી સિલાઈ કરી લેવી. આપણું ગળું તૈયાર થઈ ગયું છે. સરસ લાગે છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ લાગે છે. ચલો હવે આપણે બાંય કઈ રીતે મૂકવાની છે તે હું તમને બતાવું.
આ રીતે મેં એકદમ સીધી પટ્ટી કાપેલી છે, તેમાં આ રીતે પટ્ટી લગાવવાની આવશે અને પછી નીચે આ રીતે ડિઝાઇનમાં પછી નીચે આ પટ્ટી મૂકવાની આવશે। આ રીતે પટ્ટી મૂકતી જવી અને સિલાઈ કરતું જવું। પછી આમાં સીધી પટ્ટી કાપેલી છે તે એની ઉપર આ રીતે મૂકી અને સિલાઈ કરી લેવી। આપણી પાઇપિંગ સરસ તૈયાર થઈ ગઈ છે। હવે એને આ રીતે પલટાવી અને સિલાઈ કરીને આપણી બંને બાંય તૈયાર થઈ ગઈ છે। તો હવે એને ચલો આમાં સિલાઈ કઈ રીતે કરવી તે જુઓ। આ રીતે બાંય સરખી કરતી જવી અને સિલાઈ કરતું જવું। આ રીતે બંને બાંય મૂકી અને પછી જે ફિટિંગ કરવાનું આવે છે આ રીતે બંને સાઈડ ફિટિંગ કરવાનું અને પછી નીચે વાળવાનું આવશે। આ રીતે પલટાવી અને આપણું સિલાઈ કરી લેવી ફિટિંગની। ચલો હવે આપણે નાઇટ ડ્રેસના લેંઘાની સિલાઈ કઈ રીતે તે જોઈએ। આ રીતે ગાળામાં સૌપ્રથમ સિલાઈ કરવાની આવશે। આ રીતે બંને ભાગ જોઈન્ટ કરી અને સિલાઈ કરી લેવી। આ રીતે પછી બીજી પણ સિલાઈ કરી લેવી। પછી આ સાઈડ પણ આ રીતે સિલાઈ કરી લેવી અને જે ઉપર વાળવાનો ભાગ આવે છે તેમાં આ રીતે ઇલાસ્ટિક મૂકવાનો આવે છે। તો આ રીતે વાળીને સિલાઈ કરવાની આવશે। તો સૌપ્રથમ આપણે આ રીતે ઉપરનો ભાગ વાળી લઈએ। આ રીતે વાળતું જવાનું અને સિલાઈ કરતું જવાનું। ફરતી આ રીતે સિલાઈ કરી અને પછી આ રીતે વાળી લેવું અને આ રીતે સિલાઈ કરી લેવી। જે તમારી ઇલાસ્ટિકની લંબાઈનો ભાગ હોય છે માપ, તે રીતે માપ આપી અને આ રીતે વાળી લેવાનું। આ રીતે સિલાઈ થઈ જાય પછી થોડો ભાગ છોડી દેવાનો આવશે જે તમારે ઇલાસ્ટિક મૂકવા માટે। તો આ રીતે થોડો ભાગ છોડી દેવો, જે અંદર ઇલાસ્ટિક
લગાવવા માટે પછી આ રીતે પિનથી ઇલાસ્ટિક અંદર જવા દેવાનું. આ રીતે ઇલાસ્ટિક લગાવાઈ જાય પછી જે ઇલાસ્ટિકમાં પછી આ રીતે નીકાળી અને ધાર સિલાઈ કરી લેવી. ઇલાસ્ટિકમાં બંને ભાગ જોઈન્ટ કરી અને ધાર સિલાઈ કરી લેવી. આ રીતે ધાર સિલાઈ થઈ જાય પછી તમારે જે ખુલ્લો ભાગ છે તેમાં સિલાઈ કરી લેવી. આ રીતે સિલાઈ કરી લેવી. સિલાઈ થઈ જાય એટલે આપણું ઇલાસ્ટિક કમ્પ્લીટ છે. તેમાં વચ્ચે તમે એક સિલાઈ પણ લગાવી શકો છો. આ રીતે ફરતી ખેંચતું જવાનું, એક સિલાઈ કરતું જવાનું. પછી જે નીચે મોળી છે તેની એક પટ્ટી વાળી લેવી. પટ્ટી વાળી અને ફિટિંગ કરી લેવી. આ રીતે વાળતું જવાનું અને સિલાઈ કરતું જવાનું. બંને સાઈડ આ રીતે વાળી અને સિલાઈ કરી લેવી. ડ્રેસ સિવાયને કમ્પ્લીટ આખો થઈ ગયો છે. કેવો લાગ્યો તમને મારો વિડીયો? બાય બાય ફ્રેન્ડ્સ.